जय श्री गोपाल। राघवजी जानी नो प्रसंग। दल जानी राघो दास करन समर्पण की ने, अन्य मीटी मन आश भ्रत जन में रंग भी ने। नत्य सेवा निज जन रही सदा तन रत्य, दर्शत पास दासन सबंधी जन हरि सत्य। तन मन धन श्री गोपेंद्र अर्पे एही सब आगे, जन जीवन अंग आनंद लहे निश्चे पद लागे। दल जानी राघो दास करन समर्पण कीने। राघवजी जानी ज्ञाते गिरनारा ब्राह्मण जूनागढ़ना रहीश हता। पोते वेदांति हता, वेद तेना मुखाग्रे हता। ते श्री गोपेन्द्रजी ने शरणे आया अने पोतानू सर्वस्व समर्पण करी निश्चय पद पामवा श्री ठाकुरजीना चरण में ले लगाड़े। निजजन संग स्नेह रहेत सदा रस भी ने, पुरुषो तम गुण पिठी का यह रसना रस ली ने। वर्णन ग्रंथ के बदत भगव दियन आधि ने, आत्मभाव उपजो उर अंतर सुबुद्धि समर्पण की ने। गुणनिधि राय गोपेंद्र की भर लीला उर भासी, प्रत अनन्य जानी भयो प्रेमसु गोष्ट प्रकाशी। निज जन संग स्नेह रहेत सदा रस भीने। निज जनना संगमा स्नेह वध्यो अने अहोनिश एज रंगमा रंगायला रहवा लाग्या। पुरुषोत्तम पीठिका ग्रंथ बनायो, अंतरमा आत्मभाव प्रगट थयो अने श्री गुणनिधि एवा श्री गोपेन्द्रजीनी लीला ऊर अंतरमा प्रगट थई एवा अनिन राघवजी जानी दासपणाने पायमा। प्रभुजी ने प्यारो जे छे सदा सेवनारो रे, धरी भाव गुण गाय एज तरनारो रे। प्रभुजी ने प्यारो जे छे सदा सेवनारो रे। वेदन वेदांत भले होय जाननारो रे, ग्रहो नहीं सार खरो भवे भमनारो रे। प्रभुजी ने प्यारो जे छे सदा सेवनारो रे। वेद ने वेदांत जाननार होय पण तेनो सार न समझो ते खरेखर भवमा भटकनारो ज गणाय छे। पण जे भाव धरी प्रभुना गुण गाय छे अने तेने ज सदा सेवनारो छे, एज प्रभुजी ने प्यारो छे अने तरवानो एज खरो मार्ग छे। जूनागढ़मां ज्यां गिरनार पर्वत आवेलो छे त्यां राघवजी जानी गिरनारा ब्राह्मण महापंडित रहता हता। ते चार वेद छ शास्त्र 18 पुराणमां प्रवीण हता। एवा शास्त्रज्ञ राघवजी जानी दरेक रीते बहु होशियार हता। बधा शास्त्र ने पुराणना आधारे ते मोटा मोटा पंडितोने साथे विवाद करता अने तेमा पोते जीत मेळवता। कोई स्थले पंडितोनी सभा होय तो ते नंदी पोठिया उपर बधा पुस्तकोनो भार भरी त्यां पहोंची जता अने विवाद करी अने तेने हरावता। ए रीते देश प्रदेशमां बधे फरी तेने जीत मेळवी हती अने तेना प्रमाणपत्रो पण पोते साथे ज राखता। एक वखत श्री गोपेन्द्रजी प्रदेश पधार्या त्यारे पोते जूनागढ़मां पधार्या अने विनोदराय ने त्यां उतर्या हता। आप राजभोग आरोगी पोढ़ा हता अने वैष्णवो सेवा करे छे। ए समये राघवजी जानी ने खबर मळ्या, तेथी पोते विचार कर्यो कि दुनियानी अंदर अनेक पंडितों ने हरावी मैं जीत मेळवी छे, कोई स्थले थी हूँ पाछो फर्यो नथी, तो आ एक गुसाय बाळक आवेल छे माटे तेनी साथे वात करी तेने हरावू तो ठीक। एम विचार करी थोड़ाक पुस्तकों लई विनोदराय ने त्यां आव्या अने वर्दी आपी
પોતે બહાર ઉભા રહ્યા. કહે સેવક શ્રીજી કને જાની મળવા ચાહ્ય, આજ્ઞા હોય જો આપની તો અહીં આવી જાય. કહે સેવક શ્રીજીને જાની મળવા ચાહ્ય. એક સેવકે આવી શ્રી ઠાકોરજી પાસે વિનંતી કરી કે રાઘવજી જાની આપને મળવા ચાહે છે, જો આપની આજ્ઞા હોય તો અહીં આવે. તે બધાઓ સાથે વાદ વિવાદ કરે છે અને બહુ જ હોશિયાર પંડિત માણસ છે. ત્યારે શ્રી મુખે આજ્ઞા કરી કે જાની તો બહિર્મુખ છે, કારણ કે તે વેદાંતી છે, રણ સાકારનું ખંડન કરે છે. પણ જો એને ના કહીશું તો તેના મનને કોંટો રહેશે, માટે આડો ચક નાખો, તેને દર્શન નહીં થાય. ત્યાં એ પ્રમાણે કરી ત્યાં માટે આડો ચક ટેરો લાવ્યા અને જાનીને અંદર બોલાયો. આપશ્રીએ અંદરથી આજ્ઞા કરી કે જે જાની પૂછો. એટલા શબ્દો સાંભળતાની સાથે જ જાનીને મૂર્છા આવી ગઈ. મૂર્છાગતમાં જાની જુએ છે તો ગોપેન્દ્રજી પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ નિહાળ્યા. ઋષિમુનિ સામે ઊભા સ્તુતિ કરે છે. બ્રહ્મા ઇન્દ્ર વરુણ શ્રી ગિરધારીની સેવા કરી રહ્યા છે. મહેશ નારદ શારક આદિ કરોડો દેવતાઓ નમી નમી પ્રભુની સ્તુતિ કરે છે અને ગુણ ગાય છે. ચંદ્ર અને રવિ પણ શ્રી ઠાકોરજીને પ્રસન્ન કરવા ચરણ દાબે છે અને અનેક દેવદેવી દુખહરની પાસે લાચારી કરતા હાથ જોડી ઊભા રહ્યા છે. જાની દર્શન કરી ઘણા ખુશી થાય છે. તેની એવી સ્થિતિ જોઈ શ્રી ઠાકોરજીએ ચક કઢાવી નાખ્યો અને સાક્ષાત આપશ્રીના દર્શન દીધા. પોતાનો સ્વહસ્ત જાનીના શિર પર ધર્યો ત્યારે મૂર્છા ટળી. જાનીને સાથ પાડી પોતાની પાસે બોલાયો. જાનીને શુદ્ધિ આવી અને જુએ તો શ્રી ઠાકોરજીના સાક્ષાત દર્શન કર્યા. તેથી ચરણમાં પડી વિનંતી કરવા લાગ્યો, હે પ્રભુ, હું પાપી છું, મારો નિસ્તાર આપના હાથે છે, માટે હવે નામ નિવેદન આપી તમારો કરો, જેથી મારા મનને શાંતિ થાય, મન કામના પૂર્ણ થાય, મારું ઘર પાવન કરો. હવે મને એ જ ઈચ્છા છે. એ સાંભળી શ્રી ગોપેન્દ્રજી બહુ પ્રસન્ન થયા અને વળી તેના ઉપર હસ્ત ધર્યો. તે વખતે જાનીને પદ ઉપજો, હું પતિતન શિર મોર પ્રભુજી, હું પતિતન શિર મોર, સુનિયો નવ શ્રવને દેખ્યો નહીં, આંખન એસો પતિત કાઉ ઓર, પ્રભુજી હું પતિતન શિર મોર. તેવી વિનંતી સાંભળી અને દીનતા જોઈ શ્રી ઠાકોરજી બહુ ખુશી થયા અને બીજે દિવસે તેને નામ નિવેદન આપ્યું અને તેને ઘેર પધાર્યા. જાનીએ સર્વ સમર્પણ કર્યું. તે ઘણા જ કૃપાપાત્ર થયા અને શ્રી ઠાકોરજીના અસંખ્ય પદો બનાવી ગયા. પોતાનો લૌકિક વ્યવહાર છોડી સાક્ષાત શ્રી ગોપેન્દ્રજીના ચરણાવિંદની સેવા કરવા લાગ્યા. જ્યાં મંડપ મનોરથ થાય ત્યાં પોતે જતા અને વૈષ્ણવોને ગુષ્ઠ વાર્તાનો લાભ આપતા અને પોતે મહાસુખ લેતા. એક સમયે પોતે ઉષ્માપુર પિતાંબરદાસ પાસે ગયા અને શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપની નિષ્ઠા કરાવવા માટે શ્રી પુરુષોત્તમ પીઠિકા ગ્રંથ બનાવ્યો અને શ્રી ગોપેન્દ્રજી ભગવદીના હૃદયમાં બિરાજે છે તેવો ભાસ કરાયો. અબ તો ભગવદી કે અંગ માહી જો નિશ્ચય મન આનો. એવી રીતે સોરઠમાં અનેક સ્થળે ફરી શ્રી ગોપેન્દ્રજીના સ્નેહાત્મિક સ્વરૂપની નિષ્ઠા કરાવતા અને શ્રી ગોપેન્દ્રજીના ગુણ સ્વરૂપ ભગવદી તેનું ધ્યાન કરાવતા અને પોતે પણ કરતા. શ્રી ઠાકોરજીએ સાક્ષાત મંડપમાં પ્રગટ થઈ સર્વે વૈષ્ણવોને દર્શન આપ્યા અને હરિભાઈને સૌની વચમાં બેસાડી પ્રસાદ લેવડાવ્યા અને રાઘવજી જાનીનો સંગ આપ્યો. તેના સંગમાં હરિભાઈ મહાકૃપાપાત્ર થયા અને પ્રભુની તેમજ વૈષ્ણવની સેવા ટહેલમાં દેહગાળી અને સાક્ષાત શ્રી ગોપેન્દ્રજીના
જણાવીની પ્રાપ્તિ થઈ તેની વાર્તાનો પાર નથી, માટે પ્રભુજીને જે છે સદા સેવનારો રે, ધરી ભાવ ગુણ ગાય એ જ તરનારો રે, વેદને વેદાંત ભલે હોય જાણનારો રે, ગ્રહો નહીં સાર ખરો ભવે ભમનારો રે, પ્રભુજીને જે છે સદા સેવનારો રે। जय श्री गोपाल।